નમસ્કાર મિત્રો, હું છું પટેલ હર્ષ. હું આજે તમને ડિજિટલ ઇન્ડિયા વિશે મારા વિચારો રજૂ કરવા માંગુ છું. ડિજિટલ ઇન્ડિયા દ્વારા 20,000 ફાઈબર ઓપ્ટિકલ્સ જોડાયા અને તેના દ્વારા આપણા ટેલિફોન મંત્રી રવિશંકર પ્રસાદના કહેવા મુજબ કેરળ રાજ્યના ઇન્ડુકકી જિલ્લામાં હાઈ સ્પીડ ગ્રામીણ નેટવર્ક બ્રોડ બેન્કની સ્થાપના કરવામાં આવી, જેના કારણે ભારતના અવિકસિત ગામડાઓ આનો ઉપયોગ કરી અને તેઓ આગળ વધી શકે. અને કોંગ્રેસ સરકારના કહેવા મુજબ ડિજિટલ ઇન્ડિયાનો પ્રોજેક્ટનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો અને તેના બાદ અત્યારે હાલના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કહેવાથી 31 ઓગસ્ટ 2014ના રોજ આ પ્રોજેક્ટને નરેન્દ્રભાઈ મોદીએ આ પ્રોજેક્ટને મંજૂરી આપી હતી. આ પ્રોજેક્ટના અંદરનો જ એક પેટા વિભાગ છે ડિજિટલ લોકર. ડિજિટલ લોકર એટલે કે આપણે કોઈપણ સમયે કોઈપણ સ્થળે હોઈએ તો આપણે આપણા ડોક્યુમેન્ટ અને જરૂરી કાગળિયાઓની જરૂર પડે તો તે કાગળિયાઓનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. પરંતુ અત્યારે હાલમાં આપણે તે કાગળિયા જોઈએ તો આપણે લોકરમાં ઉપસ્થિત થવું પડે અને પછી તે આપણને કાગળિયા મળે છે. પરંતુ ડિજિટલ લોકરમાં એવું નથી, તે કાગળિયા આપણા મોબાઈલમાં જ સમાવેશ થાય છે અને આ કાગળિયાઓનો આપણે ઇલેક્ટ્રોનિક્સની મદદ લઈ અને આ કાગળિયાઓ આપણે કોઈપણ સમયે આપણે તેને કાગળ સ્વરૂપમાં હાજર કરી અને તેને આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને એક ટેલિફોન મંત્રીના ઉચ્ચ વિભાગ અધિકારીએ કહ્યું છે કે જે લોકો મોબાઈલનો ઉપયોગ કરે છે તે દેશ ક્યારે પાછળ નથી હોતો અને જે દેશમાં જે લોકો હોય છે તે અવિકસિત ન હોય અને ગામડાની જે બ્રોડ બેન્કો હોય તેની સાથે કોમન સર્વિસ સેન્ટર જો જોડી દેવામાં આવે તો ગામડાના લોકો એ વિકસિત બની શકે છે. અને આ અને અંતે હું તમને એટલું જ જણાવીશ કે ઈમેલ, ઈ સેન્ટેન્સ, ઈ બુક, ઈ ભાષા વગેરે જેવા ઘણા બધા એપ્લિકેશનો છે જે સરકારે બહાર પાડેલા છે અને તે એપ્લિકેશનોમાં ભારતના જે અવિકસિત ગામડાઓ છે અને તે લોકો તેનો ઉપયોગ કરી શકે છે. અને છેક ગુવાહાટીથી લઈ અને ગુજરાત સુધી અને છેક કશ્મીરથી લઈ અને છેક કન્યાકુમારી સુધી બધા લોકો જો વિકસિત બની જાય તો ભારત દેશ એ વિકાસશીલમાંથી વિકસિત દેશ ગણાય છે. જય હિન્દ, જય ભારત.